તારીખ 13 માર્ચ, આજનો દિન મહિમા, એની બેસંટ. ભારતને જ પોતાની કર્મભૂમિ બનાવી દેનાર સેવાભાવી અંગ્રેજ મહિલા શ્રીમતી એની બેસંટનો જન્મ ઈસવીસન 1847માં લંડનમાં થયો હતો. નેશનલ સેક્યુલર સોસાયટીમાં જોડાઈ 10 વર્ષ સુધી અથાગ પ્રયત્નો કરી વ્યાખ્યાનો તથા કલમ વડે ધાર્મિક પાખંડો સામે સંગ્રામ આદર્યો. 100 જેટલા પુસ્તકો ઉપરાંત વૈવિધ્યપૂર્ણ સાહિત્ય સર્જન તેમના દ્વારા થયું. બનારસ જઈ શાંતિ કુંજ નામે તપોવન બનાવ્યું. હિન્દુ, મુસ્લિમ, જૈન, બૌદ્ધ વગેરે ધર્મોનો અભ્યાસ કરી એમાંથી એકતાનું અમૃત તારવીને ભારતીય સંસ્કૃતિ સેવાની પ્રવૃત્તિ ઉપાડી. હિન્દમાં રહીને કરેલું કાર્ય એટલું પ્રેરક હતું કે સમસ્ત જગતની થિયોસોફિકલ સોસાયટીના તેઓ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. કોંગ્રેસના ઉદ્દામ અને વિનીત દળો વચ્ચેનો મતભેદ નિવારવા તેમણે હોમ રૂલનો મંત્ર ભારતીય જનતાને આપ્યો. મદ્રાસના ગવર્નરે અંગ્રેજ શાસન વિરોધી પ્રવૃત્તિઓ સામે ચેતવણી આપી, પરંતુ તેમના પર કોઈ અસર થઈ નહીં. તેથી અંગ્રેજ સરકારે તેમને નજરકેદ કર્યા. 3 માસ પછી તેઓ છૂટી ગયા ત્યારે પ્રચંડ બહુમતીથી તેમને કલકત્તા કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. તારીખ 13 માર્ચ 1933ના રોજ એમનો જીવનદીપ પૂજાયો ત્યારે 42 દેશોના પ્રતિનિધિઓ પોતાના ધ્વજ સાથે સ્મશાનમાં ઉપસ્થિત રહ્યા હતા. કર્મવીરતા અને ધર્મવીરતા સેવવામાં તેમનું સંપૂર્ણ જીવન વ્યતીત થયું હતું. જિંદગીનો મોટા ભાગનો સમય આ દેશની સંસ્કૃતિ અને સેવામાં વ્યતીત કરનાર આ સન્નારીને ભાવાંજલિ.